જગ્યામાં વાત કરવી તો મારી ના હમણાં મારા સુરેશભાઈ મને વાત કરી મારા સુરેશભાઈ મને કે ભાઈ એ તો જેને વેળા પડી હોય જેને દુઃખ પડ્યું હોય ને એને ખબર હોય જેની માથે વીતી હોય ને એ જાણતો હોય રુદિયો રોન માયલો જેથી ભીતડા જલતો હોય તેથી સમય એવો હોય ને મને ના તારા પોતાના બાપના દીકરા હોય ને એ નો હાંભળા પોતાના બાપના દીકરા જેને ભયું કહેવાય મને ના ત્યારે સમય નબળો હોય ત્યારે એ નો હાંભળાય પછી કોઈ હગુ વાલું હોય વાલા જાય એ નો હાંભળાય જ્યારે દુઃખની વેળા હોય ને ત્યારે દેવી પાસે જાય કે ઓહો મળી મારા સુરેશાની હું ભૂલ થઈ ગઈ મારી જગ્યાની માલબા જીવણા ઘોડે મારે ખાવા ખર્ચ નહીં અંકર વસ્ત્ર નહીં આટે વ્યવહાર નહીં મને ગીજે નાણું નહીં મળી જગતમાં મને ભિખારી બના જગતમાં ભિખારી બનાવ્યો જગત માથે કોઈ સાનો રાખવા વાળો નતો મળતો એની એવી વેળા હતી હમણાં મારી એને વાત કરીને ત્યારે એની આંખમાં જળજળી આવી જાય ભાઈ આવી વેળા હતી મને એની મારો કોઈ ધણી નતો હાથ વરાવતી દુઃખ બેઠા હાથ વરાવતી દુઃખ બેઠા હાથ વરાવતી દુઃખ બેઠા અને લેણું તો કેવડું મરી નાખ 18 લાખ રૂપિયા ની 10% મરી નાખ હું કરે મણા ઈ તો જેને દુઃખ જોયા હોય એને ખબર પડા ક્યાં થોડી આ મારી વાત અરે જગ્યાની માલપા મારો બાળા રાજા છે ને જીતુ બાપા કદાચ મારો જીતુડો હોય મારો બાપ હોય તો એક દી મારી વેળા નો વાળા જીવડા ખોડે મારા જીતુ બાપો હોય મારી વેળા બોલી મારા સુરતની વેળા બોલી જગ્યાની માલવા મારા સુરતની મોળી વેળા છે બાપ જગ્યાની માલપા આજે હું ભિખારી થઈને ફરું છું જીથરીની જગ્યા માથે એ જેને ખાવાના ફાફા પડી જતા તમારી ના હાથ અરે દેવી હા બધી ભાઈઓ હા બધી દેવી હા બધી ભાઈઓ આજ મારા સૂરજનો કોઈ ધણી નથી મળી ક્યાં જાવું કોને કેવી મારે દક્ષિણ વાત મારે ક્યાં નહીં મારું દુઃખની વાતું ક્યાં નહીં મારે દુઃખની વાતું કરવી મારા બાળા રાજાના ટપોરો મારા જીતુ દાદાને હે મારા બાપ આ જગ્યાની માલબા જીતરીની જગ્યાની માલબા બડી ભિખારી થઈ મારા દાદા કોઈ જગ્યાની માલબા મારી બહેન વાહો નથી મારા બાપ મારી બહેન કોઈ વાહો નથી આજ મારી દેવી મારો ધણી નથી સમય જ્યારે એવો હોય મારી ના અને દેવી આગળ આવડું પાડો કોઈ દાદા આગળ આવડા પાડો મારા બાળા હરખું પહાડ અને જો ભલા મારા હાંભળી નો દાવ ને એ તેની સુરી છે તારા ભાગલે કોઈ દેવી નો કહેવાના એટલે કોઈ દેવી નો કહેવાના તારા ભાગલે કોઈ દેવી નો કહેવાના હાંભળી દેવી હાંભળી દેવી હાંભળી જો હાંભળે મારા બાળા દાદા મારા જીતુ
એક દી તારું દુઃખ નો બનાડી દઉં ને સીધું મને સીધું દાદાને તાજમ નો કરશો મળી ના ખોડું નહીં સીમાજીને ખેતર નહીં મરી ના આવી જયારે મોળી વેળા હોય ને તારો દેવી સાંભળો હો મરી ના દેવી સાંભળા ક્યાં જઈ મરી ગાવડી મરી મ્યાલડી મરી ટપોરણ નાગણી ક્યાં જઈ મને દુઃખ પડ્યા મારી દેવી મને દુઃખ પડ્યા મારો જાપ માજડી લઈ ધરતી માતાજી શિવાય ઘણી બને ખરેખર મારી ના જે નાનો માણસ હોય ને એની માથે 18 લાખ ના લેણું હોય ને તારે એમ થઈ જાય હવે જીવવું મરવું જયારે દેવી બાવડું પકડે ભલા માણસ તારું 18 નહીં કદાચ 50 લાખ રૂપિયા લેણું હોય ને તો પલવારમાં કાઢું નહીં તેથી મારા સીધું દાદાને તાજમ નો કર્યા મને તાજમ નો કર્યા મને મારા સીધું દાદાને ટપોરો માર્યો જીતની જગત માથે જોજે બાપા આજ મારો કોઈ ધણી નથી આ માણે ને જગત ની માલ પર કોઈ ધણી નથી બા બેટા સાંભળે કે તારી મનની નો કરતો મારા સૂરજ ની જેમ કિરણું કાઢે ને એમ જો તને જગત ની માલ પર ખીરવું ને તેથી મને બાળા રાજાને તાજમ લો કરજો મરી ના રાજાને તાજમ લો કરજો મરી ના તાજમ લો કરજો મરી ના તાજમ લો કરજો મરી ના આ 500 ની નોટ ચાંદીની જોરદાર તાળી બતાવો દાદાના જોરદાર તાળીથી બતાવો એ દેવી દાદુ આપ બાપ અમારા સુરજ ભુવાને સુરેશભાઈ ને જોરદાર તાળીથી બતાવો મારી જે કાઈનો ભાવ હતો ને દેવીએ પૂરો કર્યો છે સમજી નાખ નકર જીવણા ઘોડે ખાનું હોય તો હવાનું નતું આજ કેટલી પબ્લિક બેઠી છે કોની દિયા મને ખોડિયા દિયા મારા બાળા રાજા ની દિયા કે બેટા હાલ હાલ સુરત ની જગત માથા હાલ અને એક તને વેપારી વાણીઓ નો બોલાવું ને તેથી મને જગીની માલમાં મને બાળા રાજાને ખોટ લાગી જાય બા મને બાળા રાજાને ખોટ લાગી જાય મને બાળા રાજાને ખોટ લાગી જાય બા દને રાણી તારો બાળો રાજા દને માડી તારો બાળો રાજા મારા બાળા રાજા ભલે મારા બાળા રાજા ભલે મારા બાળા રાજા ભલે દિલ્હી રાણી મારો બાળો રાજા દિલ્હી દેવી મારો બાળો રાજા આ મારા બાળા રાજા મારા બાળા રાજા જો જો મને બાળાને ખોટ લાગી દે બાળાને ખોટ લાગી દે તને માની તારો બાળો રાજા તને દેવી તારો બાળો રાજા લે મારા જીતુ દાદા લે મારા જીતુ દાદા બાળા વિના